રેડિયો સિટી 91.1 પર હું છું હર્ષિલ. મેં તમને આજે કહ્યું હતું કે થાય તો કરી બતાવો કોન્ટેસ્ટમાં. સબ્જેક્ટ છે કે તમારે મઠિયા વેચવાના છે. કોઈને કોલ કરીને કહેવાનું છે કે સર મઠિયા લઈ લો ને પ્લીઝ, સર સર મારા પતિની નોકરી છૂટી ગઈ છે, સર મઠિયા લઈ લો, ઘરના બનાવેલા છે સર, કોઈ ગૃહ ઉદ્યોગના નથી સર, તમારા ઘરના મઠિયા જેવો સ્વાદ આવશે સર. અને ભામિનીએ રજીસ્ટર કરાવેલું હતું, સો ભામિની અત્યારે આપણી જોડે લાઈન પર છે અને આપણે કોલ કરવાના છે અર્જુનને. અર્જુનનો નંબર આપ્યો હતો એની ફ્રેન્ડ સાત્વીએ. થાય તો કરી બતાવો. હાય હર્ષિલ, હું ભામિની બોલું છું અને હું કોન્ટેસ્ટમાં પાર્ટિસિપેટ કરવા રેડી. ડન. તો પછી તમને સબ્જેક્ટ ખબર છે ને, તમારે મઠિયા વેચવાના છે. લગાવું કોલ? હા લગાવો, હું રેડી. હેલો સર, હું ભામિની બોલું છું અને સર અમે દિવાળી નિમિત્તે મઠિયા મેકિંગ શરૂ કર્યું છે. શું કીધું? મઠિયા? હા સર, મઠિયા. સર મારા મઠિયાનો ટેસ્ટ એકદમ ઘરના સ્વાદ જેવો છે. બોલો સર, તમારા કેટલા કિલો નો? ના બેન, અમારે તો મઠિયા ઘરે જ બને છે. હોય કઈ સર, આજકાલ કોની વાઇફ મઠિયા બનાવે છે? બધા બહારથી જ ઓર્ડર કરતા હોય. ના ના ના, સોરી બેન, પ્લીઝ સર લઈ લો ને. નહીં નહીં જોઈતા અમારે. સર સર લઈ લો ને પ્લીઝ, સર મારા મઠિયા કોઈ નથી લેતો. અરે એક મિનિટ બેન, એમાં રડો છો કેમ તમે? સર રડો રે તો શું કરું, સર મારા પતિ ની નોકરી જતી રહી છે. એમની પર આરોપ છે કે એમને કંપની ના 25 લાખ નો ઘોટાળો કર્યો છે. ઇનોસેન્ટ છે કે પછી સાચેમાં ઘોટાળો કર્યો છે એમણે? હા સર, એમને એકચ્યુઅલી 25 લાખ નો ઘોટાળો કર્યો છે. કેવી વાત કરો છો બેન, રહેવા તો, મારે નથી જોઈતા મઠિયા આવી રીતે યાર. સર સર પ્લીઝ 2 કિલો મઠિયા લઈ લો ને પ્લીઝ સર. ફેન્ટાસ્ટિક ફેન્ટાસ્ટિક ભામિની, જોરદાર એક્ટિંગ. તમે જે મેલો ડ્રામા એડ કર્યો છે, તમે તો નિરૂપમા રોય છો યાર. પેલા ભાઈ ને એવું થઈ ગયું છે કે આ કઈ લોચાવાળી પાર્ટી નો કોલ આવી ગયો છે. હા હવે એવું તો થાય, મારે જીતવાનું હતું ને. યા તો તમને જીતાડે, કોંગ્રેચ્યુલેશન. થેન્ક યુ સો મચ હશે. ઓકે થેન્ક યુ વેરી મચ, બાય બાય. થેન્ક યુ, બાય. પેલા ભાઈ આમ ખપાવતા હતા, પણ જયારે એવું સાંભળ્યું ને કે એમના પતિએ 25 લાખ નો ઘપલો કર્યો છે, ફટાફટ ફોન મૂકી દીધો.